ગુડ આફ્ટરનૂન. આપણે ફાઉન્ડેશન એન્જિનિયરિંગની અંદર લાસ્ટ લેક્ચરમાં સ્ટેટિક અને ડાયનેમિક મેથડથી એક્ઝામ્પલ કઈ રીતે આપણે કેલ્ક્યુલેટ કરવા એ આપણે જોયા હતા. આપણે સ્ટેટિકની મેથડથી આપણે એક એક્ઝામ્પલ સોલ્વ કર્યો હતો અને ડાયનેમિકમાં એન્જિનિયરિંગ ન્યૂઝ રેકોર્ડ ENR ફોર્મ્યુલાથી આપણે એક્ઝામ્પલ એક સોલ્વ કર્યો હતો, પ્લસ આપણે હિલે ફોર્મ્યુલાથી એક એક્ઝામ્પલ સોલ્વ કર્યો હતો. નાવ આજે નેક્સ્ટ આપણે જે બેરિંગ કેપેસિટી ફાઇન્ડ કરવાની ફિલ્ડ ટેસ્ટ છે, પેનિટ્રેશન ટેસ્ટ, એમાં સ્ટાન્ડર્ડ પેનિટ્રેશન ટેસ્ટ અને સ્ટેટિક કોન પેનિટ્રેશન ટેસ્ટ આવે છે. તો આપણે બધા પહેલાં સ્ટાન્ડર્ડ પેનિટ્રેશન ટેસ્ટની આખી પ્રોસીજર જોઈ ચૂક્યા છે કે ભાઈ 63.5 kgની હેમર 750 mmથી હાઇટ ઉપરથી બ્લો કરવાના અને 150ના 3 લેયરમાં બ્લો કરવાના. એ બ્લો કરીએ એમાં એ બ્લો કરતા હોય ત્યારે હેમરના 50 કરતાં વધવા ન જોવે ને 150 જેટલા બ્લો નંબર થયા છે ને આપણે n નંબર તરીકે અલગ લેતા હતા અને એમાં લાસ્ટ 2 ઇન્ક્રીમેન્ટ હતું એ બેનો આપણે ટોટલ કરતા હતા ને એની ઉપરથી આપણને કંઈક n નંબર મળતો ને એમાં આપણે પછી કરેક્શન કરતા અને કાંઈક આપણને SPT n નંબર મળતો અને એના ટેબલ ઉપરથી આપણે કાંઈક આપણે બેરિંગ કેપેસિટી ફાઇન્ડ કરીને દેતા હતા. આ આખી આપણી SPTની પ્રોસેસ છે, બધાને યાદ હશે જ બહુ સારી રીતે. નાવ હવે અહીંયા થોડોક ડિફરન્સ પડે છે SPTમાં જે આપણે ફાઇન્ડ કરીએ છીએ ને બેરિંગ કેપેસિટી, એમાં પ્રોસેસર સેમ છે, કાંઈ ચેન્જીસ નથી. તો હવે શું ચેન્જીસ છે એ આપણે જોઈએ. Penetration test data. The result of static cone penetration test and the standard penetration test are used to determine the load carrying capacity of the pile. Now, first of all, standard penetration test. આપણે હમણાં જ વાત કરી એ મુજબ the load carrying capacity of pile can be estimated from the standard penetration test value SPT value n. For driven pile in a sandમાં કઈ રીતે છે, ડ્રીવન છે, ડ્રીવન, અને સેકન્ડ છે બોર્ડ. ડ્રીવન એટલે આપણે પ્રીકાસ્ટ પાઇલ છે અને આપણે કોઈ ઇક્વિપમેન્ટથી અંદર જમીનની અંદર નાખીએ છીએ અને બોર્ડમાં કઈ રીતે હોય છે કે ભાઈ આપણે એમાં કાસ્ટ કરીએ છીએ. નાવ ધ યુનિટ ટીપ રેઝિસ્ટન્સ QP is related to the uncorrected below fact count and as per the MERS of 1976. આપણે ઓલામાં લાસ્ટ કરેક્ટેડ ફેક્ટર કરતા હતા, આમાં QP રિલેટેડ ટુ અનકરેક્ટેડ ફેક્ટર. અનકરેક્ટેડ ફેક્ટર આપણે જે કરેક્શન વગરનો જે એન હોય છે એની ઉપર રિલેટેડ છે. નાવ QP ઇઝ ઇક્વલ ટુ 40N D/B લેસ દેન ઓર ઇઝ ઇક્વલ ટુ 400N. અહીંયા N છે એ નંબર ઓફ બ્લો વિધાઉટ અનકરેક્ટેડ છે. Where QP is the point resistance, D is the length of the pile, B is equal to width of the pile, N is equal to SPT value at the tip of the pile. The value of QP is usually limited to 400 Newton but N. The average unit friction resistance is related to average value of the below count N. For higher displacement pile, Fs is equal to 2N kilonewton per meter square. For low displacement pile, Fs is equal to 1N kilonewton per meter square. આ ફ્રિક્શન રેઝિસ્ટન્સ છે, N નંબર ઓફ બ્લો છે. હાઈ ડિસ્પ્લેસમેન્ટ પાઇલ હોય તો 2N અને લો ડિસ્પ્લેસમેન્ટ પાઇલ હોય તો 1N. N for the number of blow uncorrected. આ થઈ છે driven pile in a sand. Now bored pile in a sand where QP is equal to 14N dB upon B. આનો આન્સર આવશે kilonewton per meter square, where QP is equal to point resistance in a kilonewton, dB is equal to actual penetration on the granular soil, B is equal to width of the pile,
N is equal to SPT value at the tip of the pile and friction resistance taken as a 0.67 of multiply number of blow. આ આપણે વાત થઈ છે પેનિટ્રેશન ટેસ્ટમાં. એમાં ડ્રીવન અને બોર્ડ એ રીતે બે રીતે અલગ અલગ ડિફરન્ટ પાડેલા છે પાઇલના. નાવ હવે સ્ટાન્ડર્ડ કોન પેનિટ્રેશન ટેસ્ટ SCPT. In the case of the static cone penetration test, in the case of the static cone penetration test, a 60-degree cone with the base 100 mm square attached to one end of the rod housed in the pipe and the pipe itself are pushed down alternatively at the slow constant rate, and the resistor uncounted by the cone and the sleeve are recorded by the means of the pressure gauge. The pressure offered by the cone is recorded as a static cone penetration resistance QC, and that offered by the pile as a static skin friction resistance FS. Measures of related the unit point resistance QP and the screen friction FS of the driven pile to the cone resistance QC. Now point resistance QP is equal to QC upon 10 multiply dB upon B. આ આપણે પોઈન્ટ રેઝિસ્ટન્સની વાત છે. એવી રીતે સ્ક્રીન રેઝિસ્ટન્સ હોય તો FS ઇઝ ઇક્વલ ટુ QC upon 200 for the dense soil, QS is equal to QC upon 400 for loose sand, and FS is equal to QC upon 150 silt. Now સેકન્ડ વન છે, આપણે વાત કરી હતી 4 છે સ્ટેટિક ડાયનેમિક પેનિટ્રેશન, એન્ડ થર્ડ છે પાઇલ લોડ ટેસ્ટ, ફોર્થ છે પાઇલ લોડ ટેસ્ટ. તો આપણે પાઇલ લોડ ટેસ્ટ જોઈએ. બહુ આ ટેસ્ટ આમ તો બહુ ઓછી જગ્યાએ આપણે અહીંયા તો ક્યાંય જોવા નથી મળતો, પણ ક્યાંય મેગા સ્ટ્રક્ચરની એવી હોય તો ત્યાં પાઇલ લોડ ટેસ્ટ કરતા હોય છે. આપણે અહીંયા જનરલી એસપીટીથી જ કામ ચલાવી લે છે બધા લોકો, ને એસપીટીથી જ આપણે રિઝલ્ટ આઉટપુટ લે છે. ધ પાઇલ લોડ ટેસ્ટ ઇઝ ધ મોસ્ટ રિલાયબલ મેથડ ફોર ધ ડિટરમાઇનિંગ ધ લોડ કેરિંગ કેપેસિટી ઓફ ધ પાઇલ. Pile load tests are very useful for the cohesion-less soil. However, in case of the cohesion soil, the data from the pile load test should be used with the caution on the account of distribution due to the pile-driven development of poor water pressure and the inadequate time allotment for the consolidation settlement. પાઇલ લોડ ટેસ્ટ કરીએ છીએ એમાં સેટલમેન્ટનો પણ ટાઈમ આપવામાં આવે છે. જનરલી આ પાઇલ લોડ ટેસ્ટ કોહેઝન લેસ સોઇલમાં વધારે યુઝફુલ થાય છે. તો આપણે પાઇલ લોડ ટેસ્ટની થોડી ઘણી આપણે પ્રોસેસ, ઓબ્જેક્ટ અને પ્રોસેસને બધું ઇક્વિપમેન્ટ ક્યાં ક્યાં યુઝ થશે એ આપણે જોઈએ. ફર્સ્ટ ઓફ ઓલ, ઓબ્જેક્ટિવ ઓફ ધ પાઇલ લોડ ટેસ્ટ. ધીસ ટેસ્ટ ઇઝ યુઝ ટુ ડિટરમાઇન ધ લોડ કેરિંગ કેપેસિટી ઓફ ધ પાઇલ. આપણને એ તો બધાને ખ્યાલ જ છે, વાત કરતાં કરતાં આવ્યા છે. એટલે ધીસ ટેસ્ટ ગીવ અસ ધ વેલ્યુ ઓફ અલ્ટિમેટ લોડ વેલ્યુ, શેપ લોડ વેલ્યુ, સેટલમેન્ટ અંડર ડિફરન્ટ વેલ્યુ ઓફ ધ લોડ. કેટલું એનું સેટલમેન્ટ થશે, કેટલા લોડે, એ પણ આ ટેસ્ટ આપણને દઈ દે છે. નાવ ઇક્વિપમેન્ટ, એન્કર ગર્ડર અને રિએક્શન ગર્ડર આમાં જોશે. એન્કર ગર્ડર ઉપર આપણે બધો લોડ આપણે સેટ કરી શકીએ, અને રિએક્શન ગર્ડર આપણને બધાને ખ્યાલ છે કે રિએક્શન ટ્રાન્સમિટ કરીને આખું બનાવે છે. હાઇડ્રોલિક જેક, ટેસ્ટ બીટ, એક ખાડો આપણે ખોદીએ એ એન્કર પાઇલ. એન્કર પાઇલ ટૂંકમાં પ્રિલિમિનરી આપણે પાઇલ જે બનાવીએ છીએ એને એન્કર પાઇલ કહે છે, કે જેના ઉપર આપણું આખું ટ્રસ ઊભું રહે છે. ડાયલ ગેજ ફોર ધ સેટલમેન્ટ એન્ડ લોડિંગ. રિએક્શન ટ્રસ ઇન કેસ ઓફ ધ ટ્રસ્ટ લોડિંગ હોય તો રિએક્શન ટ્રસ્ટ. આમ તો ઇક્વિપમેન્ટ સિમિલર ટુ આપણે પ્લેટ લોડ ટેસ્ટ કરતા હોય છે એ મુજબ જ હોય છે આમાં. નાવ પ્રોસિજર એઝ પર IS 2911 પાર્ટ 4 2013. Procedure as per below. The set up consists of the two anchor pile provided with the anchor girder or reaction girder at the top. આ આપણે જોયું છે આ બે એન્કર પાઇલ છે, એની ઉપર એન્કર ગર્ડર કે એન્કર રિએક્શન ટ્રસ મૂકેલા હોય છે. હવે એન્કર પાઇલ જનરલી અપલિફ્ટ પ્રેશર રજિસ્ટ કરવા માટે અને હોરિઝોન્ટલ પ્રેશર રજિસ્ટ કરવા માટે યુઝ થતા હોય છે. The test pile is installed between the anchor pile as like the foundation pile is installed. The test pile should be at least 3B or
2.5 મીટર ક્લિયર ફ્રોમ ધ એન્કર ગર્ડર. ત્યાં ડિસ્ટન્સની વાત છે ટેસ્ટ પાઇલના. ડિસ્ટન્સ 3b or 2.5 meter clear from the anchor pile. The test is conducted after a rest period of 3 days after the installation in a sandy soil. ઇન્સ્ટોલેશન કર્યો ને પછી 3 દિવસ રહીને એની ઉપર ટેસ્ટ કરવામાં આવે છે. ધ પીરિયડ ઓફ 1 month ઇન અ સિલ્ટ અને સોફ્ટ ક્લે. ને 1 month સિલ્ટ અને સોફ્ટ ક્લે હોય તો એમાં 1 મહિનાની આપણે રાહ જોઈએ છે. ધ લોડ ઇઝ એપ્લાઇડ થ્રુ અ hydraulic jack resting on the reaction girder or a truss. The measurement of a pile movement are taken with the respect to the fixed reference mark. ટૂંકમાં જે મૂવમેન્ટ થાય છે એ આપણે ડાયલ ગેજમાં રેફરન્સ માર્ક એક રાખેલો હોય છે એનાથી આપણે મેઝર કરીએ. ધ લોડ ઇઝ એપ્લાઇડ ઇન ધ ઇક્વલ ઇન્ક્રીમેન્ટ ઓફ ધ અબાઉટ 20% ઓફ ધ એલોવેબલ લોડ. પહેલાં 20% આપણે નાખીએ છીએ ને પછી ધીરે ધીરે 20% વધારીએ છીએ. આખું સેટઅપ છે તમે જોઈ શકો છો. આ એન્કર પાઇલ છે 4, આ ગર્ડર છે ને અહીંયા એનું આપણે ટેસ્ટ પીટ અહીંયા રાખેલી છે. આને કહે છે બાય રિએક્શન ગર્ડર. આ છે એન્કર ગર્ડર મેથડ છે, રિએક્શન ગર્ડર નથી, આ એન્કર ગર્ડર મેથડ છે ને આ રિએક્શન ગર્ડર મેથડ છે. આખી એન્કર પાઇલ, ટેસ્ટ પીટ ને આખું આ ટ્રસ છે. જો તમે અહીંયા જોઈ શકો છો આ પાઇલ ને આ ટેસ્ટ પીટ. આ થોડુંક ઝૂમ કરીને એનું આખું આ બધા ગેજ તમે જોઈ શકો છો. આ રીતે આનું ટેસ્ટિંગ થાય છે. સેટલમેન્ટ શુડ બી રેકોર્ડ વિથ ધ 3 ડાયલ ગેજ. Each stage of the loading is maintained till the rate of the movement of the pile cap is not more than 0.1 mm per hour in the sandy soil and 0.02 mm per hour in the case of the clay soil as the maximum of the 2 hours. Under each load increment, settlement are observed at 0.5, 1, 2, 3, 1, 2, 4, 8, 12, 16, 20, 60 minutes. The load should be continuous up to the twice the safe load or the load at which the total settlement reach the specific value. ટૂંકમાં લોડ વધારે કરવામાં આવે છે, ટ્વાઇસ જેટલો સેફ લોડ કરતાં કરી નાખે છે, જ્યારે અલ્ટિમેટ સેટલમેન્ટ રીચ થાય છે એટલું કરી નાખવામાં આવે. ધ લોડ ઇઝ રિમૂવ ઇન ધ સેમ decrement at a 1 hour interval at the final rebound record 24 hours after the entire load has been removed. Plot a graph of load settlement and the make a curve for the loading as well as the unloading obtained from the pile load. ટૂંકમાં જે તમે લોડિંગ કરો છો ત્યારે કેટલું સેટલમેન્ટ કરો છો અને ધીરે ધીરે તમે જે સ્ટેપ વાઇઝ અનલોડિંગ કરો છો ત્યારે સેટલમેન્ટમાં કઈ રીતે ડિક્રીમેન્ટ થાય છે એનો એક તમારે પ્લોટ કરવો પડે. ગ્રાફ આ પ્લોટ છે સેટલમેન્ટ વર્સિસ લોડનો. આ લોડિંગ વખતનો છે અને આ અનલોડિંગ વખતનો છે. કેલ્ક્યુલેશન figure show a typical load settlement curve for the loading as well as the unloading from the pile load test. For any given load, the net pile settlement is given by the Sn is equal to St minus AC. એમાં Sn છે એ નેટ સેટલમેન્ટ છે અને St છે એ ટોટલ સેટલમેન્ટ અને AC છે ઇલાસ્ટિક સેટલમેન્ટ. Now we will draw a net load settlement curve. આ net load settlement curve છે. લોડ વર્સિસ સેટલમેન્ટ કર્વ છે ને આ છે અલ્ટિમેટ લોડ ફ્રોમ ધ લોડ સેટલમેન્ટ કર્વ ફોર ધ પાઇલ. આ લોડ કેટલો આવશે એની ઉપર આખો કર્વ છે. Result at the ultimate load QU, the load settlement curve become either linear as curve or there is a sharp break as in the curve as shown in a figure. આપણે આ જોયું હતું ફિગરમાં એ મુજબ. The safe load is usually taken as 1/2 of the ultimate load. According to IS 2911, the safe load is taken as the 1/2 of the load at which the settlement is equal to 10% of the pile diameter or the 2/3 of the final load at which the total settlement is a 12 mm, whichever is less. 2/3 of the final load which cause a net settlement of the 6 mm. આ બધા એના રિઝલ્ટના બધા લિમિટ હતા એઝ પર IS 2911 મુજબ હતા. આ ટેસ્ટ જનરલી
આપણે અહીંયા તો પાઇલ લોડ ટેસ્ટ કોઈ સાઇટ ઉપર એટલી બધી કરતા નથી, એસપીડીથી જ બધું વર્ક કરી નાખે છે, બટ કોઈ મેગા સ્ટ્રક્ચર હોય તો ત્યાં આ કરવામાં આવે છે. નાવ હવે નેક્સ્ટ ટોપિક છે ગ્રુપ એક્શન ઓફ ધ પાઇલ. આપણે જનરલી મોટું કોઈ કન્સ્ટ્રક્શન થતું હોય, આપણે બ્રિજના કન્સ્ટ્રક્શન લઈ લો, કોઈ હેવી બિલ્ડિંગ થતું હોય તો ત્યાં કોઈ આપણે એક પાઇલ ઉપર તો કોલમ ઊભો ન હોય, એક આખું પાઇલ કેપ હોય, એમાં નાની નાની 3 થી 4 પાઇલ હોય, એના ઉપર એક આખો કોલમ બહાર આવ્યો હોય, તો એ પાઇલ ગ્રુપ છે એનું શું ઇફેક્ટ થશે, એની કેવી એક્શન થશે, એની આપણે અત્યારે અહીંયા વાત કરી જઈએ છીએ. ગ્રુપ એક્શન ઓફ ધ પાઇલ એ શું કામ આપણે જરૂરી છે અને એનું શું ઇફેક્ટ આવશે એ પણ આપણે અહીંયા વાત કરશું. તો નાવ વી સ્ટાર્ટ અવર ન્યૂ ટોપિક, group action of pile. A pile is not used singular beneath a column or wall. એક pile single use ન કરવી જોઈએ કોલમ અને વોલ નીચે, because it is extremely difficult to drive the pile absolutely vertical and place the foundation exactly over its center line. ટૂંકમાં exactly pile છે એ તમે એક્ઝેક્ટલી કોઈ કોલમ નીચે તમે ડ્રાઈવ ન કરી શકો, એક્ઝેક્ટલી એનું ફાઉન્ડેશન કોલમ નીચે ન થાય, પ્રેક્ટિકલી પોસિબલ નથી. જમીનની અંદર તમે પાયલ ડ્રીવન કરો ત્યારે એ થોડી ઘણી ક્રોસ કોઈક એંગલે કે કેમ જતી જ હોય છે. ઇફ ધ એસેન્ટ્રિક લોડ રિઝલ્ટ ધ પાયલ મે ફેલ સ્ટ્રક્ચરલી બીકોઝ ઓફ ધ બેન્ડિંગ સ્ટ્રેસ, એને ફેલ કરી દેશે. તમે એવું એઝ્યુમ કરીને હાલતા હોય કે ભાઈ મારી પાયલ મારા કોલમ નીચે જ છે. તો in actual practice the structural load are supported by the serval pile acting as a group pile. generally હેવી સ્ટ્રક્ચર હોય તો ત્યાં આપણે એમ જ કરતા હોય કે ભાઈ એક પાઇલ કેપ બનાવી નાખે, એની જે ઘણી બધી પાઇલ હોય ને એમાંથી ખાલી એક કોલમ બહાર આવતો હોય. A minimum number of the 3 pile is used under the column in a triangular pattern even if the load does not warrant the use of the 3 pile. મિનિમમ તો ટ્રાયંગલ પેટર્નની અંદર 3 પાઇલ નાખવાની જ, આમ 1 2 ને 3, પછી એમાંથી એક ઉપર એક કોલમ ઊભો થાય. When the number of pile required is more than 3, the pile are so arranged that they are symmetrical with the respect to the load. ટૂંકમાં સિમેટ્રિકલ એની આખું લોડનું ડિસ્ટ્રીબ્યુશન કરે એ રીતે તમારે પાઇલનું એરેન્જમેન્ટ કરવું પડે. Pile under a wall are arranged on either side of the center line of the wall in a staging formation. The load are usually transferred to the pile group through a reinforced concrete slab or a beam called the pile cap. લોડ જે કોલમનો એ કંઈક બીમ કે સ્લેબ થ્રુ પાઇલ ઉપર ટ્રાન્સફર થાય. આ કોલમ જે તમારે અહીંયા કોલમ, એ કોલમ જે આ કેપ ઉપર ટ્રાન્સફર થશે લોડને, એમાંથી પાઇલમાં લોડ જાહે. The pile top are connected together to the pile cap which help the pile group act as a internal unit. The pile cap may either stand clear above the ground level or may rest on the soil partially or fully burned below the ground level. પાઇલ કેપ છે એનું કા એ ગ્રાઉન્ડ ઉપર પણ હોઈ શકે છે, પાર્શલી અડધું ગ્રાઉન્ડની અંદર ને અડધું ગ્રાઉન્ડની ઉપર પણ હોઈ શકે છે, અને ફૂલ્લી ગ્રાઉન્ડની અંદર પણ હોઈ શકે છે. એવું એનું લોકેશન ફિક્સ નથી, પણ જનરલી એની માથેથી કોલમ સ્ટાર્ટ કરી દેવાનું હોય છે. એની માથે કંઈ પ્લિન્થ કે એવું ન કરવાનું હોય, કોલમ આવી જાય ડાયરેક્ટ. નાવ પાઇલ સ્પેસિંગ, આ વસ્તુ બધાને ખ્યાલ આવી ગયો ને કે ભાઈ પાઇલ ગ્રુપ છે એ શું કામ આપણે પ્રોવાઈડ કરે છે. ભાઈ વર્ટિકલ એક્ઝેક્ટ આપણે પાઇલ જમીનની અંદર ન નાખીએ, કે આપણે એવું એઝ્યુમ ન કરીએ કે ભાઈ મારો કોલમથી ડાયરેક્ટ ટ્રાન્સમિટ કરે છે લોડ ટુ ધ વર્ટિકલ પાઇલ. એ કંઈક અલાઇનમેન્ટ ઇન્ક્લાઇડ થઈ જાય, ગમે કંઈ પ્રોબ્લેમ આવે એટલે એમાં કોલમનો લોડ પાઇલ કેપ ઉપર ટ્રાન્સફર કરવાનો. પાઇલ કેપ થ્રુ મિનિમમ 3 નંબર ઓફ ધ પાઇલ એક પાઇલ કેપની નીચે હોય એને થ્રુ એ જમીનની અંદર ટ્રાન્સમિટ કરવામાં આવે છે. Now pile spacing, the center to center distance between 2 pile in a row is called the pile spacing. ટૂંકમાં આ આપણું આખું બોક્સ છે, એમાં પાઇલ રાખેલી છે. આ પાઇલ વચ્ચેના સ્પેસિંગને આપણે પાઇલ સ્પેસિંગ કહે છે, સેન્ટર ટુ સેન્ટર ડિસ્ટન્સ છે. નોર્મલી ધ પાઇલ સ્પેસિંગ ઇઝ ટેકન as a 2 multiply diagonal dimension of the pile
diameter multiply 2. In the case of the square pile, 2.5 multiplied by diameter of pile in case of the circular pile or octagon pile. ટૂંકમાં સ્ક્વેર હોય ને ત્યારે 2 કરે છે મલ્ટીપ્લાય, ડાયામીટર એટલે લેન્થ લઈ લે છે સ્ક્વેરમાં, અને જો તમારું ડાયામીટર જો સર્ક્યુલર છે પાયલનો તો એને મલ્ટીપ્લાય 2.5 કરીને. પણ એક્ચ્યુઅલ પ્રેક્ટિસમાં આપણે ફિલ્ડમાં જાય ને એટલે જનરલી બધા 4 થી 5 ફૂટના ડિસ્ટન્સે પાયલ નાખતા હોય છે, કા 3 ફૂટ લેતા હોય છે. The spacing of pile depend upon the following factor: length of the pile, load of the pile, material of the pile, nature of soil in which the pile is to be driven, type of the pile, pile grouping, obstacle in the pile driven. Now loading carrying capacity of the pile group. Pile group ની loading carrying આપણે જો ઓલા આપણે સાદી pile ની બધી વાત કરી લીધી એક સિંગલ ની. હવે એમાં આપણે સ્ટેટિક, ડાયનેમિક, પ્લેટ લોડ, પેનિટ્રેશન, ચારેય મેથડના ઇક્વેશન ને બધું જોયું. હવે પાઇલ ગ્રુપ આવે તો એની કંઈક લોડ કેરિંગ કેપેસિટી કંઈક ઇન્ક્રીઝ હશે ને. એક પાઇલ નથી ને તો ઘણા બધા પાઇલ છે, તો એ લોડિંગ કેપેસિટી કઈ રીતે ફાઇન્ડ કરવી, એ કઈ રીતે આપણે મેઝર કરવાની હોય છે, એની આ વાત છે લોડ કેરિંગ કેપેસિટી ઓફ ધ પાઇલ ગ્રુપ. ધ અલ્ટિમેટ લોડ કેરિંગ કેપેસિટી ઓફ ધ પાઇલ ગ્રુપ ઇટ is not necessarily equal to the sum of the individual load capacity of the pile. અહીંયા આપણે વાત કરીએ એમ કે ભાઈ એક પાઇલ, બે પાઇલ, ત્રણ પાઇલ, એ બધાનો આપણે સમ કરીએ એટલી હોતી નથી. આપણે એક પાઇલની આપણે સ્ટેટિકથી ફાઇન્ડ કરી, પાછી બીજાની સ્ટેટિકથી કંઈક ફાઇન્ડ કર્યું, આપણે ત્રણેયનો સમ કર્યો ને આપણને કંઈક ટોટલ મળી ગયો, એટલી હોતી નથી. કાંઈક અહીંયા ડિફરન્ટ હોય છે જ્યારે ગ્રુપ પાઇલ હોય છે ત્યારે. Disturbance of the soil during the installation of the pile and overlap of the stress between the adjacent pile may cause the load carrying capacity of pile group to be less than the sum of the load carrying capacity of the individual pile. However, the soil between the pile may become locked in due to the distribution from the driven of the pile, and the group may tend to behave as an equivalent single large pile. Moreover, densification and improvement of the property of the soil surrounding the group may also occur. Thus, factors tend to provide the group a capacity greater than the sum of the capacity of the individual pipe. ઘણી બધી વખત એવું થાય કે સોઇલ છે એ બધી પાઇલ વચ્ચે આખી લોક થઈ જાય છે, એટલે સોઇલમાં કંઈક કમ્પેક્શન થઈ જશે, એટલે અલ્ટિમેટલી ત્યાં કંઈક બેરિંગ કેપેસિટી ઉલટાની વધી જશે, નિયર પાઇલ બધી હશે, એટલે એ સ્ટેટા ઉલટાનો કોમ્પેક્શન કરી નાખશે પાઇલ જ્યારે તમે ડ્રીવન કરશો ત્યારે. તો ઘણી બધી વખત એવા પણ ચાન્સીસ બને છે કે ભાઈ ઇન્ડિવિડ્યુઅલ સમ તમે કરો ને એની કરતાં પણ તમારા ગ્રુપ એક્શનની કેપેસિટી ઇન્ક્રીઝ થાય છે. Now, the load carrying capacity of the equivalent large pile is obtained by the determining the screen friction resistance around the embedment perimeter of the pile group and calculate the end bearing resistance by assuming the tip area formed by the block, tip area plus the screen friction. આખું તમે જોવા જો ઇન્ડિવિડ્યુઅલમાં કેટલો લોડની આખી સ્ટ્રેસ જનરેટ થાય છે, અને આ ગ્રુપમાં જો કેવડું મોટું લોડની સ્ટ્રેસ જનરેટ થાય છે. The load carrying capacity of the pile group is taken as the smaller of the following: the sum of the load carrying capacity of the individual pile. સેકન્ડ છે લોડ કેરિંગ કેપેસિટી ઓફ ધ સિંગલ લાર્જ ઇક્વિવેલન્ટ પાઇલ. આ બેમાંથી જે મિનિમમ હોય ને એ આપણે સેફર સાઈડમાં જાય એ લઈ લેવાનું. નાવ પાઇલ ગ્રુપ ઇન સેન્ડ. સેન્ડની અંદર પાઇલ ગ્રુપ હોય ત્યારે કઈ રીતે એની લોડ કેરિંગ કેપેસિટી ફાઇન્ડ કરવી. For the pile driven in a sand or a gravel, the load carrying capacity of the large equivalent pile will be more than the sum of the load carrying capacity of the individual pile due to the densification of the soil that occur during the driving of the pile. Driving તમે કરશો ત્યારે કંઈક અંદર બધી કોમ્પેક્શન થઈ જશે સોઇલ, એટલે કંઈક ઇન્ક્રીઝ આવશે. As such, for the design, the load carrying capacity of group is taken as the sum of the load carrying capacity of the individual pile. Individual pile નો સમ કરી નાખો, એ લઈ લેવાનો. QG is equal to NQU, where QG is equal to load carrying capacity of the pile group. Now N is equal to number of pile group. QU is equal to end bearing capacity of the individual pile. QU is equal to gamma D NQ is equal to QP. Now pile group in a cohesive soil,
અહીંયા સેન્ડ છે, અહીંયા કોહેઝિવ છે. વેન પાઇલ આર ડ્રીવન ઇન અ ક્લે સોઇલ, ક્લે હોય ઓલવેઝ કોહેઝિવ જ હોય. There will be considerable remolding, especially when the soil is soft and sensitive. The soil between the pile may have, since compaction cannot be easily achieved in the soil of such a low permeability. ટૂંકમાં એમાં કોમ્પેક્શન પાઇલ વચ્ચે નહીં થાય જે સેન્ડમાં થતું હતું. In such a soil, બોર્ડ પાઇલ આર જનરલી પ્રિફર ટુ ડ્રીવન પાઇલ. આપણે ખાડો કરીને પાઇલ આમાં નાખવામાં આવે છે, કાસ્ટિંગ કરીએ છીએ. However, if the driven pile are to be used, the spacing of pile must be relatively large the development of the pressure. There are two modes of failure of the group pile. First છે block failure, second છે individual pile failure. The mode of failure of the pile group in a cohesive depends primarily on the spacing of the pile. For a small spacing, block failure may occur. In the other words, the load carrying capacity of the pile group acting as a block will be less than the sum of the load carrying capacity of the individual pile. For a large spacing, the failure of the individual pile may be occur. ઓલામાં બ્લોક થાય છે, આમાં ઇન્ડિવિડ્યુઅલ પાઇલ ફેલર થાય છે. ઇન ધ અધર વર્ડ, ધ carrying capacity of pile group acting as a block will be more than the sum of the load carrying capacity of the individual pile. હવે જ્યારે ઇન્ડિવિડ્યુઅલ પાઇલ હોય ત્યારે આપણે કેપેસિટી ફાઇન્ડ કરવા માટે QU ઇઝ ઇક્વલ ટુ QP મલ્ટીપ્લાય AP પ્લસ આલ્ફા CPD. નાવ બ્લોક્સ કેપેસિટી હોય ત્યારે QU ઇઝ ઇક્વલ ટુ QP AG પ્લસ C ઇન બ્રેકેટ PGD. અહીંયા AG is equal to bearing area of the group, PG is equal to perimeter of the group pile, D is equal to length of the pile, NC is equal to Q. એટલે ઓવરબર્ડન પ્રેશર જેવી જ વાત છે આ. C is equal to cohesion of the soil, alpha is equal to adhesion factor. Now efficiency of the group pile. આ ટોપિક આપણે નેક્સ્ટ લેક્ચરથી સ્ટાર્ટ કરશું. હવે નેક્સ્ટ લેક્ચર એક હજી થિયરિકલ રહેશે ને પછી જે આજે મેં તમને આ બધા ઇક્વેશન કરાવ્યા છે ગ્રુપ પાઇલના જે કાંઈ બી એના એક્ઝામ્પલ આપણે સોલ્વ કરશું બધા. નેક્સ્ટ લેક્ચર જે એફિશિયન્સીનો આપણે ટોપિક જોઈ લઈએ ને હજી એકાદ બે ટોપિક છે સેટલમેન્ટ એફિશિયન્સી એ જોઈ અને આપણે પછી એક્ઝામ્પલ ઉપર ટ્રાન્સફર થશું. જે જીટીયુમાં પૂછાય છે એ બધા એક્ઝામ્પલ આપણે નેક્સ્ટ લેક્ચર પછી કરશું. ઓકે, એટલે નેક્સ્ટ હજી એક થિયરિકલના પીપીટી બેઝ લેક્ચર રહેશે ને પછી આપણે કરશું એક્ઝામ્પલ ઉપર. એમાં એકાદ બે લેક્ચર મારી ગણતરી છે કે ઓલમોસ્ટ જે લેટેસ્ટ જે કંઈ બી જીટીયુના એક્ઝામ્પલ છે પૂછાયેલા ગ્રુપ પાઇલના, ગ્રુપ ઇફિશિયન્સીના અને અંડર રિમેડ પાઇલના એ બધા એક્ઝામ્પલ હું તમને બોર્ડ વર્કથી કરાવી દઈશ અને પછી આપણે નેક્સ્ટ ચેપ્ટર સ્ટાર્ટ કરશું. તો આજનો લેક્ચર આપણે અહીંયા અટકાવશું. Thank you very much all of you. Have a good day.